તો આપણે જે ગોસ્વામીજી ત્યાં હતા એ હંમેશા આનું પઠન કરતા હતા અને આ શ્લોકનું પઠન જ્યાં પણ થાય ત્યાં આગળ જે છે કે કોઈ પણ અભદ્ર વસ્તુઓ એટલે કે ઇનઓસ્પિશિયસનેસ જે છે એ રહેતી નથી. એટલે દેટ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે બધા જેને પણ કંઈ પણ થોડું ઘણું બી આવડતું હોય અથવા ના પણ આવડતું હોય તો પોતાની જગ્યાએ મ્યુટ રાખીને પણ બોલે, પણ મોટા ભાગના જો અનમ્યુટ કરીને બોલે તો દેટ ઇઝ મોસ્ટ રિક્વાયર્ડ. બરાબર. અને 3 વખત હું બોલાવું છું, પછી પ્રભુજીમાંથી જો 2 જણા 2-3 જણા જે બી બોલી શકે એ બોલાવે અને પછી માતાજીમાંથી 2-3 જણા બોલાવે, then we will start. So yes, starting with Prabhuji. Vilas Prabhu is there. Hare Krishna. Yes, Hare Krishna Prabhuji. Hare Krishna Prabhuji. So તમે શ્લોક બોલાવશો? Okay. Meanwhile, anybody else wants to start? जन्माद्यस्य ओम नमो भगवते वासुदेवाय जन्माद्यस्य यतो हेलो હા બોલો બોલો. બીજા ના બોલશો, આપણે પછી બોલો. ઓકે. જન્માદ્યસ્ય યતો અન્વયાદ ઇતરતશ્ચ. ઓકે પ્રભુ, સોરી. યુ કેન સ્ટાર્ટ. ચાર્થેશ્વ યુ કેન સ્ટાર્ટ. વિલાસ चार्तेष्व अभिघ्न स्वराट ચાર્થેશ્વ અભિજ્ઞ સ્વરાટ. અમે તમારા પછી રિપીટ કરીશું. तेने ब्रह्म हृदय आदि कवये તેને બ્રહ્મ હૃદય આદિ કવયે मूयन्ति यत् सूरयः મૂયન્તિ યत् સૂરયઃ तेजो वारि मृदां यथा विनिमयो તેજો आदि मृदां यथा विनिमयो यत्र त्रिसर्गो अमृषा यत्र निसर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकम् धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि सत्यं परं धीमहि. અમરીશ પ્રભુ. जन्माद्यस्य यतोऽन्वयादितरतश्च चार्थेष्वभिघ्न स्वराट् तेने ब्रह्म हृदय आदि कवये मुह्यन्ति यत् सूरयः तेजो वारि मृदां यथा विनिमयो यत्र निसर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि. પ્રભુજી માંથી બીજું કોઈ હજી બોલાવશે? પ્રભુજી હું બોલું? હા પ્લીઝ વાત કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જન્માદ્યસ્ય યતોન્વયાતિરશ્ચ જન્માદ્યસ્ય યતોન્વયાદિરતશ્ચ ચાર્થેષ્વभिज्ञ स्वराट चार्थेष्वभिघ्न स्वराट तेने ब्रह्म हृदय आदि कवये ब्रह्म हृदय आदि कवये मुह्यन्ति यत् सूरयः मुह्यन्ति यत् सूरयः तेजो वारि मृदां यथा विनिमयो तेजो वारि यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा यत्र त्रिसर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकम् धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि सत्यं परं धीमहि. માતાજી માંથી સીમા માતાજી or whoever is there. Yes. જલ્પા માતાજી બોલો બોલો. લીલા દવે માતાજી. યસ. હરે કૃષ્ણ પ્રભુજી. હા હા
ચાલ, તમારે નામ બોલવાની જરૂર નથી, જેને પણ બોલવું હોય શરૂ કરી દે. ઓમ નમો ભગવતે ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જન્મન્યસ્ય યતોન્વાદિરતસ્ય શોભા માતાજી, તમારું નેટવર્કમાં પ્રોબ્લેમ લાગે. તેને રાય આદિકવયે બ્રહ્મહૃદાય આદિકવયે ભૂયન્તિ યत् સુરયઃ મૂયન્તિ યत् સુરયઃ તેજો વારી મૃદામ યથા વિનિમયો તેજો વારી મૃદામ યથા વિનિમયો તત્ર ત્રિસર્ગો અમૃષા યત્ર યત્ર વિસર્ગો મૃષા ધામ્ના સેવે સ્વેન સદા નિરસ્તકુહકम् ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકम् સત્યમ પરમ ધીમહિ સત્યમ પરમ ધીમહિ. થેન્ક યુ. યસ, લીના દવે માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જન્માદસ્ય યતોન્વયાદિતરતશ્ચ તાર્થે સ્વ અભિજ્ઞઃ સ્વરાટ ચાર્થે સ્વવિઘ્નઃ સ્વરાટ તેને બ્રહ્મ હૃદાય આદિકવયે તેને બ્રહ્મ હૃદાય આદિકવયે મુહ્યન્તિ યत् સૂર્યઃ મુહ્યન્તિ યत् સૂરયઃ તેજો વારી મૃદામ યથા વિનિમયો તેજો વારી મૃદામ યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો અમૃષા યત્ર નિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકम् ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકम् સત્યમ પરમ ધીમહિ સત્યમ પરમ ધીમહિ. સરસ. લાસ્ટ વન પર્સન કેન ડુ સ્ટીલ. માતાજી માંથી કોઈ છે? 1 2 3 4 5 or we'll go ahead. Okay, so we'll start. ज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै ओम विष्णुपादाय कृष्णपृष्ठाय श्रीमते भक्तिवेदांत स्वामिने इति नामिने नमस्ते सारस्वती देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य प्रदेशतात्. अनुवाद. हे मारा भगवान कृष्ण वसुदेवना पुत्र, हे सर्वव्यापी परमेश्वर, आपने मारा सादर प्रणाम हो, नम्र प्रणाम हो. હું ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન ધરું છું, કારણ કે તેઓ પરમ સત્ય છે. સમસ્ત પ્રગટ બ્રહ્માંડોના સર્જન, પાલન અને સંહારના તમામ કારણોના આદિ કારણ છે. પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે તેઓ સમસ્ત સૃષ્ટિના સર્વજ્ઞ છે અને તેઓ સંપૂર્ણ સ્વતંત્ર છે, કારણ કે તેમનાથી પર બીજું કોઈ કારણ નથી. બ્રહ્માંડના આદિ જીવ બ્રહ્માજીના હૃદયમાં વૈદિક જ્ઞાનનો સર્વપ્રથમ સંચાર તેમને જ કર્યો, તેમની માયાથી. યસ પ્રભુ. નેક્સ્ટ પાદ પ્રભુ. યસ પ્રભુ. એક જ મિનિટ. મોહિત થયેલા ક્યારેક અગ્નિમાં જળ અને ક્યારેક જળમાં ભૂમિ દેખાવાનું બ્રહ્મણા થાય છે. મહાન ઋષિઓ તથા દેવતાઓ સુદ્ધા તેમની આવી માયાથી મોહિત થઈ જાય છે. પ્રકૃતિના 3 ગુણોની પ્રતિક્રિયાથી પ્રગટ થતા નાશવંત ભૌતિક બ્રહ્માંડો તેમને જ કારણે અવાસ્તવિક હોવા છતાં વાસ્તવિક ભાસે છે. ભૌતિક જગતની માયાથી સદૈવ મુક્ત એવા પોતાના દિવ્ય ધામમાં વસતા તે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનું હું ધ્યાન ધરું છું. વળી તેઓ પરમ સત્ય છે, તેથી હું તેમનું ધ્યાન ધરું છું. યસ પ્રભુ. સેકન્ડ પેરેગ્રાફ યુ કેન સ્ટાર્ટ. યસ પ્રભુ. વાસુદેવ અથવા ભગવાન શ્રી કૃષ્ણ એ સર્વ કારણોના કારણ છે. અસ્તિત્વ ધરાવતું સર્વ કંઈ ભગવાનમાંથી ઉદ્ભવે છે. આમ કેવી રીતે બને છે તે આ ગ્રંથના પછીના અધ્યાયોમાં સમજાવેલું છે. આ ગ્રંથને શ્રી ચૈતન્ય મહાપ્રભુએ ક્ષતિરહિત વિશુદ્ધ પુરાણ તરીકે વર્ણવ્યો છે, કારણ કે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણના સવિસ્તર દિવ્ય વર્ણનો ધરાવે છે. શ્રીમદ ભાગવતમનો ઇતિહાસ પણ ઘણો ભવ્ય છે. શ્રી વ્યાસદેવ દ્વારા તેમણે દિવ્ય જ્ઞાનમાં પરિપક્વતા પ્રાપ્ત કર્યા પછી તે રચવામાં આવ્યું હતું. તેમણે શ્રીલા વ્યાસદેવ
શેર કરો પ્રભુ. યસ. જી પ્રભુ. તેમણે શ્રીલા વ્યાસદેવ સર્વોચ્ચ બુદ્ધિમત્તાને પરમેશ્વર તરીકે તરત જ સ્વીકારે છે. તેઓ પરમેશ્વર અથવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે સંબોધાયેલી પરમ બુદ્ધિમત્તાને તેમના સાદર પ્રણામ અર્પણ કરે છે. વ્યાસદેવ દ્વારા પ્રદાન કરવામાં આવેલા ભગવદ્ ગીતા તથા અન્ય શાસ્ત્રો અને ખાસ કરીને આ શ્રીમદ ભાગવતમમાં સ્વીકાર્યા પ્રમાણે એ પરમેશ્વર શ્રી કૃષ્ણ છે. ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે કે તેમના સિવાય બીજું કોઈ પરતત્વ કે અંતિમ ધ્યેય નથી. તેથી તેમની દિવ્ય લીલાઓનું વર્ણન 10મા સ્કંધમાં કરવામાં આવ્યું છે. તેવા પરતત્વ શ્રી કૃષ્ણને શ્રી વ્યાસદેવ તત્કાલ પૂજે છે. હા પ્લીઝ. સિદ્ધાંતહીન માણસો સીધા 10મ સ્કંદ પર અને તેમાં ખાસ કરીને ભગવાનનું રાસ નૃત્ય વર્ણવતા 5 અધ્યાયો પર પહોંચી જાય છે. શ્રીમદ ભાગવતમનો આ વિભાગ એ આ મહાન ગ્રંથનો ગુહ્યતમ ભાગ છે. જો કોઈ ભગવાન વિશેના દિવ્ય જ્ઞાનમાં પૂર્ણપણે પારંગત હોય નહીં તો તેના માટે ભગવાનની રાસ નૃત્ય તરીકે ઓળખાતી પૂજાપાત્ર દિવ્ય લીલાઓ અને તેમના ગોપીઓ સાથેના પ્રણય સંબંધો વિશે ગેરસમજ થવી એ નિશ્ચિત છે. આ વિષય વસ્તુ અત્યંત આધ્યાત્મિક છે અને ક્રમશઃ પરમહંસના સ્તર સુધી પહોંચેલા મુક્ત આત્માઓ જ આ રાસ નૃત્યને દિવ્ય રીતે માણી શકે છે. શ્રીલા વ્યાસદેવ વાચકને ભગવાનની લીલાઓના સાર તત્વનો ખરેખર રસાસ્વાદ કરાવે તે પહેલા તેને ધીરે ધીરે આધ્યાત્મિક અનુભૂતિનો વિકાસ સાધવાની તક આપે છે. તેથી તેઓ હેતુપૂર્વક ગાયત્રી મંત્ર ધીમહીનું આવાહન કરે છે. આ ગાયત્રી મંત્ર એ આધ્યાત્મિક ઉન્નતિ પામેલા લોકો માટે છે. જ્યારે મનુષ્ય ગાયત્રી મંત્રનો જપ કરવામાં સફળ થાય છે ત્યારે તે ભગવાનની દિવ્ય સ્થિતિમાં પ્રવેશી શકે છે. મનુષ્ય તેથી ગાયત્રી મંત્રનો સફળતાપૂર્વક જપ કરવા માટે અને પછી ભગવાન તથા તેમના નામ, કીર્તિ, ગુણો વગેરેનો દિવ્ય સાક્ષાત્કાર કરવા માટેના સ્તરને પામવા કાજે બ્રાહ્મણના ગુણો કેળવવા જોઈએ, અર્થાત સત્વ ગુણમાં પૂર્ણપણે સ્થિર થવું જોઈએ. શ્રીમદ ભાગવતમ એ ભગવાનની અંતરંગ શક્તિ દ્વારા પ્રગટ કરાયેલા તેમના સ્વરૂપની સવિસ્તર કથા છે અને આ શક્તિ એ બહિરંગ શક્તિ કરતા ભિન્ન છે, જેના દ્વારા આપણા અનુભવમાંનું આ અખિલ બ્રહ્માંડ ઉત્પન્ન થયું છે. શ્રીલ વ્યાસદેવ આ શ્લોકમાં તે બંને શક્તિઓ વચ્ચે સ્પષ્ટ તફાવત દર્શાવે છે. શ્રી વ્યાસદેવ અહીં કહે છે કે વ્યક્ત અંતરંગ શક્તિ એ વાસ્તવિક છે, જ્યારે ભૌતિક અસ્તિત્વના રૂપમાં રહેલી વ્યક્ત બહિરંગ શક્તિ એ મરુભૂમિમાંના મૃગજળની જેમ માત્ર ક્ષણભંગુર અને ભ્રામક છે. રણમાંના મૃગજળમાં સાચું પાણી હોતું નથી, પણ જળનો આભાસ માત્ર હોય છે. વાસ્તવિક જળ તો ક્યાંક બીજે જ હોય છે. પ્રગટ અખિલ બ્રહ્માંડ વાસ્તવિક જેવું ભાસે છે, પરંતુ જે વાસ્તવિકતાનું આ તો પ્રતિબિંબ માત્ર છે. તે આધ્યાત્મિક વિશ્વમાં રહેલી છે. પરમ સત્ય તો દિવ્ય આકાશ એટલે કે વૈકુંઠ લોકમાં રહેલું છે, નહીં કે ભૌતિક આકાશ. એકચ્યુઅલી પેજ નંબર 43 પ્રભુજી મિસ થઈ ગયું. ડાયરેક્ટલી 42 to 44 આવ્યું. રાકેશ પ્રભુએ પણ મેન્શન કર્યું છે. એકચ્યુઅલી સ્ટાર્ટ થઈ ગયું હતું સર, એટલે મેં વચ્ચે ડિસ્ટર્બ નહીં કર્યા. મેં ચેટ બોક્સમાં લખ્યું હતું. હા ઓકે પ્રભુ. મારી પાસે પ્રભુ સિક્વન્સ જે છે ને એમાં આ રીતે છે. WhatsApp એક મિનિટ. હા 42 છે તમારું, બરાબર. 42 પછી 43 ક્યાં છે? એટલે મેં હાર્ડ કોપી બુકમાં જોયું હતું સર, ત્યાં મિસ હતું એક. હા નહીં, મારી પાસે બી હાર્ડ કોપી છે અત્યારે. હા હા યા સો ધેટ્સ વાય ખ્યાલ આવ્યો. 43 યસ યસ. સો આ 43 બી તમે પૂરું કરો પછી ધેન વીલ ટેક અપ. ઓકે. તેમના આધ્યાત્મિક ગુરુ શ્રી નારદજીના આદેશ હેઠળ તે લખ્યું. વ્યાસદેવે વેદોના 4 વિભાગો વેદાંત સૂત્ર અથવા બ્રહ્મસૂત્ર, પુરાણો, મહાભારત વગેરે સહિત સર્વ વૈદિક સાહિત્યનું સંકલન કર્યું, પણ તેમ છતાં તેઓ સંતોષ પામ્યા નહીં. તેમનો અસંતોષ તેમના ગુરુના ધ્યાનમાં આવ્યો અને તેથી નારદ મુનિએ તેમને ભગવાન શ્રી કૃષ્ણની દિવ્ય પ્રવૃત્તિઓ વિશે લખવાની સલાહ આપી. આ દિવ્ય લીલાઓ ખાસ કરીને આ ગ્રંથના 10મા સ્કંદમાં વર્ણવવામાં આવી છે, પરંતુ તત્વના હાદ સુધી પહોંચવા માટે મનુષ્ય જ્ઞાનના તમામ પાસાઓનો ક્રમશઃ વિકાસ સાધીને આગળ વધવું જોઈએ. એ કુદરતી છે કે તત્વજ્ઞાની માણસ સર્જનના મૂળ વિશે જાણવાની ઈચ્છા રાખે. રાત્રે મનુષ્ય આકાશમાંના તારાઓ જુએ છે અને સ્વાભાવિક રીતે જ ત્યાંના રહેવાસીઓ વિશે કલ્પના કરે છે. મનુષ્ય માટે આવી જિજ્ઞાસા સહજ છે, કારણ કે મનુષ્ય પ્રાણીઓની ચેતનાથી ચડિયાતી એવી વિકસિત ચેતના ધરાવે છે. શ્રીમદ ભાગવતમના ગ્રંથકર્તા આવી જિજ્ઞાસાઓનો સીધો ઉત્તર આપે છે. તેઓ કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણ સઘળા સર્જનના ઉદ્ગમ છે. તેઓ બ્રહ્માંડના સર્જક માત્ર જ નથી, પરંતુ સંહારક પણ છે. દ્રશ્ય જગતનું સર્જન ભગવાનની ઈચ્છાથી અમુક નિશ્ચિત સમયે કરવામાં આવે છે.
અમુક સમય માટે તેનું પાલન કરવામાં આવે છે અને પછી તેમની ઈચ્છાથી તેનો નાશ કરવામાં આવે છે. તેથી બ્રહ્માંડની સર્વ પ્રવૃત્તિઓની પાછળ સર્વોપરી ઈચ્છા રહેલી છે. અલબત્ત જ્ઞાનના અધૂરા ભંડોળને લીધે વિવિધ પ્રકારના નાસ્તિકો સર્જનહારમાં માનતા નથી. દાખલા તરીકે આધુનિક વૈજ્ઞાનિકે અવકાશયાનો બનાવ્યા છે અને કોઈ રીતે આ અવકાશયાનોને ઘણા દૂર રહેલા વૈજ્ઞાનિકના નિયંત્રણ હેઠળ અમુક સમય પર્યંત ઉડવા માટે બાહ્યાવકાશમાં ચડાવવામાં આવે છે. તે જ રીતે અગણિત તારાઓ અને ગ્રહો સાથેના બધા જ બ્રહ્માંડો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની બુદ્ધિથી નિયંત્રિત થાય છે. વૈદિક સાહિત્યમાં કહ્યું છે કે પરમ સત્ય પરમેશ્વરનું સ્વરૂપ એ સર્વ જીવન સ્વરૂપોમાં મુખ્ય છે. પ્રથમ સર્જિત જીવ બ્રહ્માથી લઈને નાનામાં નાની કીડી સુધીના સઘળા જીવો એ વ્યક્તિગત જીવાત્માઓ છે. બ્રહ્માની ઉપર પણ વ્યક્તિગત સામર્થ્ય ધરાવતી અન્ય હસ્તીઓ છે અને ભગવાન પણ તેવું જ જીવંત અસ્તિત્વ ધરાવે છે. જેવી રીતે બધા જીવો એક વ્યક્તિ છે તેવી જ રીતે ભગવાન પણ એક વ્યક્તિ છે. જેવી રીતે બધા જીવો એક વ્યક્તિ છે પરંતુ સર્વોપરી વ્યક્તિ એવા પરમેશ્વરમાં સૌથી વધારે બુદ્ધિ છે અને તેઓ સર્વ વિવિધ પ્રકારની ઉત્કૃષ્ટ અચિંત્ય શક્તિઓ ધરાવે છે. જો માનવીનું મગજ એક અવકાશયાન બનાવી શકે તો સહેલાઈથી કલ્પના થઈ શકે છે કે મનુષ્યના કરતા ચડિયાતું ભેજું તે જ પ્રમાણેનો અનેક ગણી ઉત્કૃષ્ટ અદ્ભુત વસ્તુઓ પેદા કરી શકે. સમજદાર વ્યક્તિ સરળતાથી આ દલીલને સ્વીકાર કરશે પરંતુ કેટલાક હઠીલા નાસ્તિકો ક્યારેય સહમત થશે નહીં. Okay, Prabhu. Page number, now we will come to page number 45, right? Yes, આમાં મારામાં 46 આવે છે. એક જ મિનિટ પ્રભુ, થોડી સિક્વન્સ આગળ પાછળ છે. તમે અનશેર કર્યા વગર પણ પેજ ચેન્જ કરી શકો છો. ઓકે પ્રભુ. તો અનશેર કર્યા વગર નથી થઈ રહ્યું. કેમ કે ફોટોમાં છે ને, મારી પાસે મેં ફોટો સેવ કરેલા છે, તમે મને વોટ્સએપ મોકલ્યા હતા ને. ઓકે એકચ્યુઅલી WhatsApp માંથી પણ ડાયરેક્ટલી યુ કેન શેર. ધેટ્સ ઓલ રાઈટ, વોટએવર વે યુ ફીલ કમ્ફર્ટેબલ ટુ ઇટ. ઓકે પ્રભુ, જસ્ટ અ મિનિટ. મારામાં 46 આવે છે, હવે 45 લેવું પડશે ને એકવાર. હા, 45 યુ હેવ ટુ ટેક. જસ્ટ અ મિનિટ. યસ. ભૌતિક આકાશમાં દરેક વસ્તુ એ સાપેક્ષ સત્ય છે. એક સત્યનો આધાર કોઈ અન્ય વસ્તુ પર હોય છે. આ બ્રહ્માંડની ઉત્પત્તિ પ્રકૃતિના 3 ગુણોની પ્રતિક્રિયાથી થયેલી છે અને આ ક્ષણિક નિદર્શનો એવી રીતે સર્જવામાં આવેલા છે કે જેથી બ્રહ્મા, ઇન્દ્ર, ચંદ્ર વગેરે ઉચ્ચ દેવતાઓ જેવી જીવનની અનેકવિધ યોનિઓમાં ભ્રમણ કરતા બદ્ધ આત્માના ગૂંચવાયેલા મનમાં વાસ્તવિકતાનો આભાસ ઉભો થાય. હકીકતમાં આ પ્રગટ વિશ્વમાં કોઈ વાસ્તવિકતા નથી. વાસ્તવિકતા હોવાનું માત્ર પ્રતીત થાય છે, કારણ કે સાચી વાસ્તવિકતા આધ્યાત્મિક વિશ્વમાં અસ્તિત્વ ધરાવે છે, જ્યાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તેમના દિવ્ય સાજ સરંજામ સહિત નિરંતર વસે છે. જટિલ બાંધકામના કાર્યનો મુખ્ય ઇજનેર પોતે વ્યક્તિગત રીતે બાંધકામમાં ભાગ લેતો નથી. તેમ છતાં તે તેના દરેક ખૂણા ખાંચરાથી પરિચિત હોય છે, કારણ કે સઘળું તેના માર્ગદર્શન હેઠળ સંપન્ન કરવામાં આવ્યું છે. તે બાંધકામ વિશે પ્રત્યક્ષ અને પરોક્ષ બંને રીતે બધું જ જાણે છે. તેવી જ રીતે આ બ્રહ્માંડ સર્જનના ઇજનેર એવા પરમેશ્વર તેના પ્રત્યેક ખૂણે ખૂણાને જાણે છે. સઘળો કારભાર જો કે દેવતાઓ દ્વારા ચલાવવામાં આવે છે, આ ભૌતિક સર્જનમાં બ્રહ્માથી માંડી ને તુચ્છ કીડી સુધી કોઈ જ સ્વતંત્ર નથી. ભગવાનનો હાથ સર્વત્ર જોઈ શકાય છે. એક જ મિનિટ પ્રભુ. તો આ પેરેગ્રાફ પૂરો થાય ને ત્યાં સુધી તમે લઈ લો, બરાબર ને? ઓકે પ્રભુ. ઓકે, યસ. સર્વ ભૌતિક તત્વો તેમજ સર્વ દિવ્ય આત્માઓ તેમનામાંથી જ ઉદ્ભવે છે અને આ ભૌતિક જગતમાં જે કંઈ સર્જાય છે તે કેવળ ભૌતિક અને આધ્યાત્મિક એ બે શક્તિઓની પ્રતિક્રિયા જ છે. તે પરમ સત્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણમાંથી ઉદ્ભવે છે. એક રસાયણ શાસ્ત્રી તેની પ્રયોગશાળામાં પ્રાણવાયુ અને હાઇડ્રોજનની મેળવણીથી પાણી પેદા કરી શકે છે, પણ હકીકતમાં જીવાત્મા પરમ પ્રભુના માર્ગદર્શન હેઠળ પ્રયોગશાળામાં કાર્ય કરે છે અને જે પદાર્થો વડે તે કાર્ય કરે છે તે પણ ભગવાન દ્વારા પૂરા પાડવામાં આવે છે. ભગવાન બધું જ પ્રત્યક્ષ રીતે અને પરોક્ષ રીતે જાણે છે. તેઓ સર્વ ઝીણવટભરી વિગતોથી પરિચિત છે, તેમજ તેઓ સંપૂર્ણપણે સ્વતંત્ર છે. તેમને સોનાની ખાણ સાથે સરખાવવામાં આવે છે તથા અનેકવિધ ભિન્ન રૂપો ધરાવતા બ્રહ્માંડના સર્જનોને સોનામાંથી બનાવવામાં આવેલી વીંટી, હાર વગેરે જેવી વસ્તુઓ સાથે સરખાવવામાં આવે છે. સોનાની વીંટી અને સોનાનો હાર એ ગુણવત્તા ખાણમાંના સોના જેવા જ છે, પરંતુ ખાણનું સોનું જથ્થામાં જુદું છે.
તેથી પરમ સત્ય એક સાથે જ એક અને ભિન્ન છે. પરમ સત્યની સમાન કંઈ જ નથી, પરંતુ તે સાથે જ પરમ સત્યથી સ્વતંત્ર પણ કંઈ જ નથી. થેન્ક યુ પ્રભુ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. એટલે શ્રીમદ વ્યાસદેવ જે છે, જેને આપણે આદિગુરુ કહ્યા છે, અને ગઈકાલે આપણે વાત થઈ હતી કે વ્યાસદેવ જે છે એમને ઘણા બધા ગ્રંથો આપણને આપ્યા અને ઘણા બધા શિષ્યો એમના જે છે એ અત્યાર સુધી આપણને જ્ઞાન પહોંચાડી રહ્યા છે. જ્યારે એ ખૂબ જ પરેશાન હતા. તમે જુઓ, જીવનમાં મુશ્કેલીઓ કોને નથી આવતી. વ્યાસદેવ સાક્ષાત ભગવાનનો અવતાર હતા, છતાંય પણ જેને કહેવાય ને કે એન્ઝાયટી, ચિંતાઓ અથવા તો ઉદ્વિગ્ન મન, ટેન્શન, એવરીબડી હેઝ. હી વોઝ અ ઇન્કાર્નેશન ઓફ લોર્ડ. ભગવાનનો અવતાર હતા અને એમને સાહિત્ય જે છે એ કલયુગ માટે મૂકી જવા માટે એમને સ્પેશિયલ ઇન્કાર્નેશન લીધો અને એ આટલું બધું કામ કર્યું. બધા વેદોની રચના કરી, પુરાણોની રચના કરી, છતાં પણ ઉપનિષદોની રચના કરી, છતાં પણ એ ખૂબ જ અશાંત હતા. તો અશાંત થવું એ કોઈ અસ્વાભાવિક વસ્તુ નથી, બરાબર? એટલે ક્યારે પણ જીવનમાં ટેન્શન, એન્ઝાયટી આવે તો એવું નહીં વિચારવું કે ગ્રાસ ઇઝ ઓલવેઝ ગ્રીનર ઓન અધર પાર્ટ ઓફ ધ કોર્ટ. એટલે બીજા બધા મજામાં છે, આનંદ કરે છે, ને મને એકલાને ચિંતા છે, આનંદ છે, શારીરિક ચિંતા છે, તકલીફ છે, શારીરિક તકલીફ છે, માનસિક તકલીફ છે, આર્થિક તકલીફ છે, સામાજિક તકલીફ છે. આ બધી તકલીફો હોય, દેટ્સ ઓલ રાઈટ. ઇટ ઇઝ પાર્ટ એન્ડ પાર્સલ. આપણે મનુષ્ય જન્મ લીધો છે એટલે ધીસ હેઝ ટુ હેપન ટીલ વી ગો બેક ટુ ગોડ હેડ. જ્યાં સુધી આપણે ભગવાનના શાશ્વત પાર્ષદ ન બનીએ ત્યાં સુધી જીવનમાં તકલીફો રહેવાની જ છે. ધીસ ઇઝ હોસ્પિટલ, ધીસ ઇઝ નોટ એ હોટેલ, બરાબર ને? એટલે વી આર હિયર ટુ સફર. સો સમથિંગ એન્ડ અધર વિલ કમ. એક વસ્તુ પૂરી થઈ જશે તો બીજું આવશે, બીજી થઈ જશે તો ત્રીજું આવશે. આપણે 18 દિવસમાં ચિત્રકેતુજીની વાર્તા લીધી હતી ને, તો એ આપણે ભાગવતમમાં પણ આગળ જોઈશું 6થા અધ્યાયમાં. તો એને બાળક નથી તો કેટલું દુઃખ હોય છે, કેટલું બધું જબરજસ્ત દુઃખ. અને પછી અંગીરા ઋષિ આવે છે. એકચ્યુઅલી અંગીરા ઋષિ એમનો આત્મ સાક્ષાત્કાર કરાવવા માટે આવે છે, પણ એમનું જે દુઃખ હોય છે જોઈને એમ થાય છે કે અત્યારે હવે આનાથી કશું નહીં લઈ શકાય, એટલે એને પુત્ર આપે છે. પણ એને કીધું કે પુત્ર સુખ પણ આપશે પણ દુઃખ પણ આપશે. અને પુત્ર જ્યારે એક મોટો થાય છે થોડો, અને બધી રાણીઓને, બીજી રાણીઓને ઈર્ષા થાય છે, તો એને ઝેર આપીને મારી નાખે છે. અને ત્યારે એને અત્યંત દુઃખ થાય છે. અને ફરીથી અંગીરા ઋષિ નારદ મુનિને લઈને આવે છે અને એમને જ્ઞાન આપે છે. અને ખરેખર એ જે છે એ જેને ભગવાનનો સાક્ષાત્કાર કરી શકે છે, બરાબર? ભગવાન એને દર્શન આપે છે. તો આ વસ્તુ જીવનમાં એક મહત્વની છે. દુઃખ, ચિંતાઓ, તકલીફો એ પાર્ટ અને પાર્સલ છે. એને એટલી જ સહજ રીતે સ્વીકારવી જોઈએ જેટલી સહજ રીતે આપણે સુખને, આનંદને, ઉત્સાહને સ્વીકારીએ છીએ. એ નંબર 1 છે. નંબર 2, જેવી રીતે વ્યાસજી આ પરિસ્થિતિમાં હતા ત્યારે એને જાણીને, મનોમન જાણીને નારદ મુનિ પધારે છે. એમના ગુરુ છે નારદ મુનિ, અને એ પધારે છે. એવી રીતે આપણા જીવનમાં પણ આપણે હંમેશા એવા જે છે આપણાથી આધ્યાત્મિક રીતે ઉન્નત હોય એવા લોકોના સંપર્કમાં રહેવું જોઈએ કે જ્યારે આપણે આવી કોઈ ઉદ્વિગ્ન અવસ્થામાં હોઈએ તો તરત જ આપણને પૂછે ને આપણને ફરીથી ભગવાનના જ્ઞાનથી આહલાદિત કરે અને આપણે ફરીથી જે છીએ કે આપણી ભક્તિમય સેવામાં જોડાઈ જઈએ. ધીસ ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ. એસોસિએશન, સત્સંગ, ઇટ ઇઝ ટુ મચ ઇમ્પોર્ટન્ટ. આપણે બધા હમણાં યાત્રામાં ગયા હતા, તમારા ઘણા બધા યાત્રામાં જોડાયા હતા, બરાબર? એ 5 દિવસ જે યાત્રાના હતા એનું મહત્વ આપણે આંકીએ એટલું ઓછું છે. થોડી ઘણી અગવડ પડે, થોડી ઘણી સગવડ પડે, જે પણ પડે, પણ એ વસ્તુ જ્યારે આપણે અનુભવ કરીએ ને ત્યારે જ ખબર પડે. આ વસ્તુ જે છે એ લખેલી ના હોય. આપણે એવા લોકોના સત્સંગમાં આવીએ, ધીરે ધીરે આપણી ચેતનામાં પરિવર્તન આવે. અપલિફ્ટમેન્ટ ઓફ કોન્શિયસનેસ ઇઝ નોટ અ વન ડે જોબ, બરાબર? રોમ વોઝ નોટ બિલ્ટ ઇન અ ડે. એવી એક આપણે કથની છે કે રોમનું સામ્રાજ્ય એક દિવસમાં નહોતું બન્યું. એવી રીતે ચેતનાની જે શુદ્ધિકરણની પ્રક્રિયા છે એ ઓવરનાઇટ ન થાય. થોડીક ધીરજ રાખવી પડે અને એને સારો સત્સંગ આપવો પડે. આપણે જેવી રીતે અત્યારે સવારના પોરમાં 7 વાગે તમે બધા તમારા જીવનનો મહત્વનો સમય આપીને આપણે આ શું કરી રહ્યા છીએ? ભાગવતમના શ્લોકો આપણે પઠન કર્યું, આપણે એનો મિનિંગ વાંચી રહ્યા છીએ. જે પ્રભુપાદ ભગવાનના જેને કહેવાય શુદ્ધ ભક્ત, એમના શબ્દો જે છે આપણે રિપીટ કરી રહ્યા છીએ અને એની ઉપર ડિસ્કસ કરી રહ્યા છીએ. ધીસ ઇઝ એસોસિએશન. આપણે એકબીજાને સત્સંગ આપી રહ્યા છીએ. એનું બહુ જ મહત્વ છે. લાઈફમાં જ્યારે પણ તકલીફ હોય, જ્યારે પણ ચિંતાઓ હોય, ત્યારે આપણે આ જો સત્સંગ લીધો હશે તો અંતરાત્મામાં બેઠેલા શ્રી કૃષ્ણ જે છે આપણને યાદ કરાવશે કે તમે આ ડિસ્કસ કર્યું હતું, તમે કેમ ભૂલી જાઓ છો? આ વસ્તુ તમારે યાદ રાખવી જોઈએ. તકલીફો, સમસ્યાઓ અને જેને કહેવાય કે બીજા બધા જે પ્રોબ્લેમ્સ છે, ઇટ ઇઝ પાર્ટ એન્ડ પાર્સલ.
પણ જો આપણે ભાગવતમ શ્રીમદ ભગવદ્ ગીતાનો આપણે સહારો લઈશું, સાધુ શાસ્ત્ર અને ગુરુ આ ત્રણ વસ્તુનો જો આપણે એસોસિએશન લઈશું, ધેન ઇટ ઇઝ ક્વાઇટ ચાન્સ કે આપણે આપણી શુદ્ધિકરણની પ્રક્રિયામાં એકદમ રોકેટ સ્પીડથી આગળ વધી શકીએ, રાઈટ. ઘણા બધા લોકો ભગવદ્ ગીતાના ક્લાસ વારે વારે અગેન એન્ડ અગેન, લાઈક લલિત કુમાર પ્રભુ છે, આઈ કેન સી મે બી ડઝનમી વાર વી માઇટ બી ડુઈંગ. પણ શું કામ? દેટ આપણી જે ચેતના છે એની ઉપર ઘા માર્યા કરીએ તો ધીરે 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 જે છે કે કલ્મશ જે છે એ જતું રહે. નષ્ટ પ્રાયેષુ અભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા. નિત્યમ, રોજ જે નિત્યમ એટલે હંમેશા, એવું નહીં કે પેલી 7 દિવસની ભાગવત કથા કરી and that's all, that's finished. No, that is not the case. You have to do નિત્યમ. ભાગવત એટલે શું? એક તો ભાગવત પુરાણ, એને ભાગવત કહેવાય, અને બીજા જે ભગવાનના ભક્ત હોય એને પણ ભાગવત કહેવાય. તો આ બંનેનું જ્યારે સેવયા, એનો આપણે સેવા કરીએ, એમની સાથે સત્સંગ કરીએ, આ બે વસ્તુ થશે ને ત્યારે શું થાય? નષ્ટ પ્રાયેષુ અભદ્રેષુ, આ બધું નિર્મૂલ થઈ જાય. વ્યાસદેવના ઉદાહરણમાંથી આપણે આ બહુ જ મહત્વની ચીજ શીખવાની છે. ધ મેન ઇઝ નોન બાય હિઝ કંપની is very well known statement, right? In English there is a proverb, a man is known by his company, right? તો કંપની કોણ છે? વ્યાસદેવે જુઓ ગુરુ બનાવ્યા છે, અને ગુરુનું કર્તવ્ય છે કે જ્યારે પણ શિષ્ય અસમંજસમાં હોય, જ્યારે પણ શિષ્યને દિશા ન મળતી હોય, ત્યારે આવીને એને સરસ દિશા આપી જાય. અને એ કામ જે છે એ વ્યાસદેવ અને નારદ મુનિ કરે છે. એટલે આપણે જરૂર આપણા જીવનમાં એવા જે આધ્યાત્મિક રીતે આગળ વધેલા હોય એમને આપણે આપણા કોન્ટેક્ટ, આપણા સત્સંગમાં રાખવા જોઈએ, અને ધીરે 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 આપણે આપણી જે ચેતના છે એનું પવિત્રીકરણ કરવું જોઈએ. સો દેટ ઇઝ ધ ફર્સ્ટ પોઈન્ટ. બીજું, ગઈકાલે મેં વાત કરી હતી, આ પહેલા શ્લોકનું ઇમ્પોર્ટન્સ છે કે એમાં ભગવાનના 7 ગુણોનું વર્ણન કર્યું છે. 7 ગુણોનું. તો એમાં પહેલો આપણે ગુણ ગઈકાલે જોયો હતો કે જન્માદિ અસ્ય, એટલે જન્મ, મૃત્યુ અને એની વચ્ચેનો જે સમય છે એમાં જે આપણને વહન કરે છે એ છે ભગવાન પોતે છે, બરાબર. તો એવા ભગવાન છે. સૃષ્ટિ, સ્થિતિ અને વિનાશ, એ ત્રણેયનું જેને કહેવાય કે કાર્ય જે પોતાની સાવ નાની શક્તિથી એ કરી શકે છે, એવા ભગવાન છે. પછી એના પછી આવ્યો યતો અન્વયત. યતો એટલે પ્રત્યક્ષ રીતે અને અપ્રત્યક્ષ રીતે, યતો અને અન્વયત. ઇતરતશ્ચ અભિજ્ઞ, આ બીજો ગુણ છે કે પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે બધું જ જાણે છે. અભિજ્ઞ, બહુ જ ઇમ્પોર્ટન્ટ શબ્દ છે આ રહ્યો, અભિજ્ઞ. આપણને એવું લાગે ક્યારેક આપણે કાંઈક કરતા હોઈએ તો મને એવું લાગે કે હું કંઈક ખોટું કામ કરું અથવા કોઈને કાંઈ નુકસાન પહોંચાડું તો કોઈને ખબર નથી પડતી. નો, he is there, he knows everything. મારા હૃદયમાં એ વસેલા છે, આપણા બધાના હૃદયમાં એ વસેલા છે, રાઈટ. કોમન કનેક્શન છે. સો he knows everything. He is part and parcel. ગઈકાલે આપણે વાત થઈ હતી બ્રહ્મ સંહિતાની, અંડાંતરસ્થ પરમાણુ ચયાંતરસ્થ. દરેકે દરેક મોટા વિશ્વમાં એ પ્રવેશે છે, દરેક અણુની અંદર એ પ્રવેશે છે, રાઈટ. સો he is there everywhere. આપણને એવું લાગે કે એને ખબર નથી, બધી જ એને ખબર છે. he is what? એ ઉપદ્રષ્ટા અનુમંતા છે, ભગવદ્ ગીતામાં આવે છે. ભગવાન જે છે આપણા હૃદયમાં વિરાજેલા છે, અને એ 2 કામ કરે છે, ઉપદ્રષ્ટા અને અનુમંતા. એક સાક્ષી છે, હંમેશા માટેના સાક્ષી, રાઈટ. આપણે ગમે તે યોનિમાં જઈએ ને તો આપણને છોડશે નહીં, એ આપણને પરમાત્મા તરીકે આપણા હૃદયમાં રહેશે. અનુમંતા એટલે પરમિશન. આપણે કાંઈક કરવું હોય તો કે ઓકે, ગો હેડ, મારે આ ભોગ ભોગવવા છે, મારે આ ઇન્દ્રિય તૃપ્તિ કરવી છે, અથવા કોઈ એમ કે ના મારે કૃષ્ણજીનું જ્ઞાન લેવું છે, મારે ભાગવતમ શીખવું છે, ભગવદ્ ગીતા જાણવી છે, યસ, ગો હેડ. તમે જે કંઈ પણ ઈચ્છા કરો એની પરમિશન આપે છે, રાઈટ. સો અભિજ્ઞ, આમાં આ બધા જે ગુણો છે ભગવાનના, જેવી રીતે 6 ઓપ્યુલન્સીસ, 6 ઈશ્વરે જોયા હતા, એવી રીતે આ 7 ગુણો છે. તો અભિજ્ઞ એ બહુ જ ઇમ્પોર્ટન્ટ ગુણ છે. અભિજ્ઞ એટલે સર્વસ્વ જાણે છે. મને ખાલી મારા શરીરની ખબર હોય, મને અહીંયા આગળ દુખતું હોય તો મને એકલાને ખબર હોય, હું જ્યાં સુધી બીજાને ના કહું ત્યાં સુધી એને ખબર ના હોય, બરાબર. તમે તમારા શરીરનું જાણતા હો, તમારા ઘરનું જાણતા હો, તમારા રૂમનું જાણતા હો, પણ એને તો તમારા રૂમની ખબર છે, મારા રૂમની ખબર છે, મારા મનમાં શું વિચારો ચાલે છે, તમારા મનમાં શું વિચારો ચાલે છે, બધી જ એને ખબર છે. એટલે એમને અભિજ્ઞ કહેવામાં આવ્યા છે. બીજું, પાસ્ટ, પ્રેઝન્ટ અને ફ્યુચર, એ ત્રણની એમને ખબર છે. સો ભગવાનનું જે કાર્ય છે એ સમજવાનો શું મતલબ છે? એકચ્યુઅલી તમારે કોઈની સાથે સંબંધ બનાવવો હોય તો એને જાણવો જરૂરી છે. આ 7 ગુણો આપણે ભગવાનના જાણીએ એ પહેલું પગથિયું છે, ફર્સ્ટ સ્ટેપ. તમે કોઈને જાણો નહીં ત્યાં સુધી એની સાથે સંબંધ બનાવી શકો નહીં. હમણાં નવી સ્કૂલો ચાલુ થઈ છે, બરાબર. ઘણા બધાના બાળકો જતા હશે, માતાજીઓ અહીંયા છે, એમના ચિલ્ડ્રન, ડોટર્સ ઓલવેઝ બી ગોઈંગ. તો ક્લાસમાં જાય, નવી સ્કૂલ ચાલુ થઈ હોય, પાટલીમાં બાજુમાં નવો ભાઈબંધ આવ્યો હોય,
બરાબર. નવો માણસ હોય તો શું થાય, પહેલા દિવસે છોકરું આવીને કહે કે એનું નામ ફલાણું છે, એ આવું કરે છે, એ આમ લઈને આવ્યો હતો નાસ્તામાં, અથવા એ મને આવું કહેતો હતો. પછી ધીમે ધીમે બીજે દિવસે વાત કરે કે ના એના મારી હોબીઝ જરા સેમ છે, મને પણ સ્કેટિંગ ગમે છે, એને પણ સ્કેટિંગ ગમે છે. ત્રીજા દિવસે જાય તો કે અમે નાસ્તો શેર કર્યો. સો સ્લોલી બોન્ડિંગ થાય, રાઈટ? ઇટ્સ નોટ અ ઓવરનાઇટ. સમટાઈમ્સ ઇટ હેપન્સ કે તમે કોઈને જુઓ ને તમારે એમ લાગે કે નહીં, આઈ હેવ અ ઓલ્ડ રિલેશન, બટ મોસ્ટ ઓફ ધ ટાઈમ ઇટ્સ અ ગ્રેજ્યુઅલ પ્રોસેસ. તો ભગવાનને પણ આપણે સંબંધ બાંધવો હોય તો પહેલા એને સમજવા જોઈએ. ઉતાવળ કરવાની જરૂર નથી. વી મસ્ટ નો હુ ઇઝ, કોણ છે, એ શું કરે છે, કેવી રીતે કરે છે, ક્યાં કરે છે, ક્યારે કરે છે. તો એમાંનો આ પહેલો પ્રશ્ન, આ પહેલો શબ્દ આપણે જન્માદિયસ છે, અને બીજો છે અભિજ્ઞ. બધું જ જાણે છે. ધ મોમેન્ટ વી રિયલાઇઝ કે એને બધી ખબર છે, તો આપણને ઘણી શાંતિ મળે છે. યુ નો, એટલે ભગવાનના ગુણો જાણવા આ જરૂરી છે. બીજી વાત કે જેવી રીતે વ્યાસદેવને નારદજી મોકલી આપ્યા ને, જો આપણે સિન્સિયર હોઈશું, આપણે સિરિયસ હોઈશું, તો આપણા માટે પણ નારદજી આવશે, કોઈના કોઈ સ્વરૂપે આવશે. જેવી રીતે શ્રીલા પ્રભુપાદ આપણા જેવા લાખો કરોડો લોકોને, જેને કહેવાય કે વાપસ શ્રી કૃષ્ણજીના ચરણોમાં લઈ જવા માટે આવ્યા. અને એમની શૃંખલામાં આવેલા બધા ગુરુ. આજે મારા ગુરુ મહારાજ જે છે, જય પતાકા સ્વામી ગુરુ મહારાજ, એમનો જન્મદિવસ છે. અને ગુરુઓના જન્મદિવસ ઇસ્કોનમાં વ્યાસ પૂજા તરીકે મનાવવામાં આવે છે. એટલે ચોફેર આખા વિશ્વમાં જ્યાં જ્યાં પણ એમના શિષ્યો હોય, એ ભેગા મળીને કીર્તન કરે, પછી ગુરુને પોતાની જે ભાવના હોય એ વ્યક્ત કરે, પ્રણામી વ્યક્ત કરે, અને સાથે ભેગા મળીને એ પ્રસાદ લે. તો ધીસ ઇઝ હાઉ એવરીવેર ઇન ધ વર્લ્ડ. સો આજે જય પતાકા સ્વામી ગુરુ મહારાજનો જન્મદિવસ છે. તો એવી રીતે આપણને ગુરુ મોકલી આપે ભગવાન, જ્યારે આપણે ખરેખર બહુ જ સિન્સિયર હોઈએ, આર્દ સ્વરૂપે પ્રાર્થના કરીએ. અને એ જરૂરી છે જીવનમાં ગુરુ બનાવવાનું ખૂબ જ મહત્વ છે. અને આપણે જ્યારે દ્વિધામાં હોઈએ ત્યારે જરૂર ગુરુ એને કેને પ્રકારે કોઈના પણ દ્વારા આપણને જ્ઞાન મોકલી આપે છે. મારા જીવનમાં પણ આવો સમય હતો, ત્યારે અચાનક મને નામાનિષ્ઠ પ્રભુનો સંપર્ક થયો, અને એમના દ્વારા મને અદ્ભુત જ્ઞાન સાંપડ્યું, અને એ જ હું તમને આપવાનો પ્રયત્ન કરી રહ્યો છું. પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ છે કે આપણે એસોસિએશન ઇમ્પોર્ટન્ટ રાખવું જોઈએ. બીજું કે ભગવાનના ગુણોને જાણવા જોઈએ. ભગવાનના ગુણો કયા છે? એક સ્વરાટ જાણ્યું, એક જન્માદિયસ્ય જાણ્યું, બીજું આપણે અભિજ્ઞ જાણ્યું, અને ત્રીજું છે સ્વરાટ. સ્વરાટ એટલે શું? ઇન્ડિપેન્ડન્ટ, સ્વતંત્ર. આપણે જે અત્યારે વાંચ્યું એમાં ભગવાન કહે છે કે બધા જ લોકો પોતપોતાને સ્વતંત્રતા જોઈએ છે. બરાબર? આજનો જમાનો કેવો છે? એવરીબડી વોન્ટ્સ ઇન્ડિપેન્ડન્સ, નોબડી વોન્ટ્સ ટુ બી ડિપેન્ડન્ટ. બાળક બી ઘરમાં હોય, ના હું ઇન્ડિપેન્ડન્ટ છું, મને કાંઈ કહેવાનું નહીં, મને બધી ખબર છે, રાઈટ? ચિલ્ડ્રન વોન્ટ ટુ બી ઇન્ડિપેન્ડન્ટ, વીમન વોન્ટ ટુ બી ઇન્ડિપેન્ડન્ટ, મેલ વોન્ટ ટુ બી ઇન્ડિપેન્ડન્ટ, એવરીબડી. ભારત જ્યારે સ્વતંત્ર થવાનું હતું તો જે ઇસ્લામ ધર્મવાળા હતા એ કે અમારે સ્વતંત્ર થવું છે, અમારો સ્વતંત્ર દેશ જોઈએ. અને ઘણા બધા રાજ્યો એવા છે કે અમારે સ્વતંત્ર કન્ટ્રી બનવું છે. એવરીબડી વોન્ટ્સ ઇન્ડિપેન્ડન્ટ. ધીસ ઇઝ ધ સાઇન ઓફ કલયુગા. કલયુગની આ નિશાની છે કે બધાને સ્વતંત્ર થવું છે, કોઈને પરતંત્ર નથી થવું. પણ ભાગવતમનું જે પોઈન્ટ છે એ બહુ જ સરસ છે કે એકમાત્ર સ્વતંત્ર વ્યક્તિ કોણ છે? શ્રી કૃષ્ણ છે. એમને સ્વરાટ કહેવામાં આવ્યા છે. સ્વરાટ એટલે કે એમને કોઈની ડિપેન્ડન્સ નથી. ઉદાહરણ તરીકે તમે જુઓ કે જ્યારે એમને સૃષ્ટિની રચના કરવી હતી, લક્ષ્મીજી માતાજી એમના ચરણ કમળ આગળ હતા, અને એમના ચરણ જે છે એ દબાવી રહ્યા હતા. એમણે એમની મદદ નથી લીધી. એમને પોતાની નાભીમાંથી કમળ ઉત્પન્ન કર્યું અને બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા. હી ઇઝ ઇન્ડિપેન્ડન્ટ. કેન વી ડુ ધેટ? નો. Anybody wants to have a child, there should be male, there should be female, but Krishna is independent. He doesn't need any support, right? He can generate thousands of million, universes. ઘણા બધા જે બ્રહ્માંડો છે એમના પેલા શરીરના જે રોમ હોય એમાંથી નીકળે છે. શ્વાસ કરે, શ્વાસ અંદર લે એટલે બધા બ્રહ્માંડો એમના શરીરમાં સમાઈ જાય, અને જ્યારે શ્વાસ છોડે ત્યારે અગણિત બ્રહ્માંડોનું સર્જન થાય છે. આપણે કંઈક નાનકડી વસ્તુ બનાવી હોય, આપણે પ્લેન બનાવવું હોય, ઓર્ડર આપે તો ઇટ સેઝ કે ઇટ ટેક્સ મંથ્સ, રાઈટ? તમારા ઘરમાં નાનું એક ટેમ્પલ બનાવવું હોય, તમે ઓર્ડર આપો વ્યવસ્થિત તો 3 થી 4 મહિના. નોબડી કેન મેક ઓવરનાઇટ, રાઈટ? પણ ભગવાન જે છે એ સ્વરાટ છે, સ્વતંત્ર છે. આપણે પંચ તત્વની જરૂર પડે, લાઈક પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ. કંઈ પણ હોય, દાખલા તરીકે ફોન હોય, લેપટોપ હોય, અલ્ટિમેટલી આ 5 તત્વોમાંથી બનેલું છે. હી ડઝ નોટ નીડ ધેટ. એમનું શરીર પણ કેવું છે? દિવ્ય છે. આપણા જેવું શરીર નથી. જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વત ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સો અર્જુન. ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે. આ બધા એમના ગુણો જાણવાનો શું ફાયદો છે? જન્મ કર્મ ચ મે દિવ્યમ, દિવ્ય છે.
એવમ યો વ્યક્તિ તત્વત, જો આપણે એને તત્વત જાણીશું, ભલે સંબંધ આપણો બનતો હશે, ઢીલો હશે, પાકો હશે, પણ આપણે જાણીશું, ધેટ મચ ઇઝ સફિશિયન્ટ, રાઈટ. અને ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ, જ્યારે આપણે શરીર ત્યજીશું તો નૈતિ મામેતી સો અર્જુન, મામેતી મારી પાસે પાછો આવે છે, રાઈટ. યસ પ્રભુ. સો વી કેન ટેક maybe one or two paragraph. Maybe Upen Prabhu is there, he can read. Or યસ પ્રભુ, મને છે ને જરા ફરીથી કો-હોસ્ટ બનાવજો ને, તો મારું પેલું ડિસ્કનેક્ટ થઈ ગયું, તો સ્લાઇડ શેર કરી દો. શ્યોર, આઈ વિલ. ઉપેન પ્રભુ, હરે કૃષ્ણ, તમે છો? ઉપેન પ્રભુ ઇઝ નોટ ધેર. ઓકે પ્રભુજી, હું વાંચી શકું? હા, વાંચો. પૂનમ માતાજી, યસ. તમારી પાસે ભાગવતમ છે? પ્રભુ હમણાં શેર કરે. ના, નથી, શેર કરવી પડશે. હા, પ્રભુ ઇઝ શેરિંગ. લાસ્ટ પેરેગ્રાફ થી. હરે કૃષ્ણ. સમસ્ત બ્રહ્માંડના રચયિતા બ્રહ્માંડથી માંડીને એક તુચ્છ કીડી સુધીના સર્વબદ્ધ જીવો સર્જન કરે છે, છતાં તેમનામાંના કોઈ પણ પરમેશ્વરથી સ્વતંત્ર નથી. ભૌતિકતાવાદી માણસ ખોટી રીતે એમ વિચારે છે કે તેના પોતા સિવાય અન્ય કોઈ સર્જનહાર નથી. આને માયા અથવા ભ્રમણા કહેવાય છે. ભૌતિકતાવાદી તેના જ્ઞાનના અધૂરા ભંડોળને એક જ મિનિટ માતાજી, ફરી. હા, 46 we read, પ્રભુ. 45 વાંચ્યું તો આપણે, પછી ઓકે પ્લીઝ. લીધે તેની અપૂર્ણ ઇન્દ્રિયોની મર્યાદા બહાર જોઈ શકતો નથી, અને આ રીતે તે વિચારે છે કે પદાર્થ ઉચ્ચતર બુદ્ધિની મદદ લીધા વિના સ્વયં પોતાના આકાર ધારણ કરે છે. આનું શ્રી વ્યાસદેવ દ્વારા આ શ્લોકમાં ખંડન કરવામાં આવ્યું છે. પરમ પૂર્ણ અથવા પરમ સત્ય એ સર્વનું ઉદ્ગમ સ્થાન હોવાથી પરમ સત્યના દેહથી સ્વતંત્ર કોઈ પણ વસ્તુ હોઈ શકે નહીં. દેહને જે કાંઈ થાય છે તેની દેહધારીને તરત જ જાણ થાય છે. તેવી જ રીતે આ સૃષ્ટિ એ પરમ પૂર્ણનો દેહ છે. તેથી પરમેશ્વર આ સૃષ્ટિમાં બનતું સર્વ કાંઈ પ્રત્યક્ષ તેમજ પરોક્ષ રીતે જાણે છે. આગળ વાંચો પ્રભુજી. હા, પ્લીઝ પૂરો કરો પેરેગ્રાફ. જી. શ્રુતિ મંત્રમાં એમ પણ કહ્યું છે કે પરમ પૂર્ણ અથવા બ્રહ્મ એ દરેક વસ્તુનું અંતિમ ઉદ્ગમ છે. દરેક વસ્તુ તેમનામાંથી ઉદ્ભવે છે અને દરેક વસ્તુનું તેમના દ્વારા પાલન થાય છે, અને અંતે દરેક વસ્તુ તેમનામાં લય પામે છે. આ પ્રકૃતિના કાયદો છે. સ્મૃતિ મંત્રમાં પણ આનું જ સમર્થન કરવામાં આવ્યું છે. તેમાં કહ્યું છે કે જે તત્વમાંથી સર્વ કાંઈ બ્રહ્માંડના કલ્પની શરૂઆતમાં ઉદ્ભવે છે અને જે તત્વમાં સઘળી વસ્તુઓ આખરે પ્રવેશ પામે છે એ પરમ સત્ય અથવા બ્રહ્મ છે. ભૌતિક વૈજ્ઞાનિકો એમ માનીને ચાલે છે કે ગ્રહમાળનું અંતિમ મૂળ એ સૂર્ય છે, પરંતુ તેઓ સૂર્યનું ઉદ્ગમ સ્થાન સમજવામાં માટે શક્તિમાન નથી. એ અંતિમ મૂળ અહીં સમજવામાં આવ્યું છે. વૈદિક સાહિત્યમાં જણાવ્યા પ્રમાણે બ્રહ્મા, જેમણે સૂર્ય સાથે સરખાવી શકાય, એ અંતિમ સર્જક નથી. આ શ્લોકમાં એમ શીખવવામાં આવ્યું છે કે બ્રહ્માને વૈદિક જ્ઞાન પરમેશ્વર દ્વારા શીખવવામાં આવ્યું હતું. કોઈ એવી દલીલ કરી શકે છે કે બ્રહ્મા મૂળ જીવ હોવાથી તેમનામાં જ્ઞાન પ્રેરી શકાય નહીં, કારણ કે એ વખતે અન્ય કોઈ જીવની હયાતી હતી નહીં. અહીં એમ કહેવામાં આવ્યું છે કે પરમ પ્રભુ એ ગૌણ સર્જક બ્રહ્માને પ્રેરિત કર્યા, જેથી બ્રહ્મા તેમની સર્જનની કામગીરી બજાવી શકે. તો સર્વ સર્જન પાછળ રહેલી સર્વોત્કૃષ્ટ બુદ્ધિ એ પરમેશ્વર શ્રી કૃષ્ણની છે. ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તેઓ જ સમગ્ર ભૌતિક પ્રકૃતિ કે સર્જનાત્મક શક્તિની દેખરેખ રાખે છે. તેથી શ્રી વ્યાસદેવ બ્રહ્માને નહીં પણ બ્રહ્માને તેમની સર્જનની પ્રવૃત્તિઓમાં માર્ગદર્શન આપનાર પરમેશ્વરને પૂજે છે. આ શ્લોકમાં વપરાયેલા વિશિષ્ટ શબ્દો અભિજ્ઞ અને સ્વરાટ એ મહત્વના છે. આ બે શબ્દો પરમેશ્વરને અન્ય સર્વ જીવાત્માઓથી જુદા તારવે છે. અન્ય કોઈ પણ જીવ અભિજ્ઞ કે સ્વરાટ નથી, એટલે કે કોઈ પણ પૂર્ણપણે સર્વજ્ઞ નથી કે નથી કોઈ પૂર્ણપણે સ્વતંત્ર. બ્રહ્મા શુદ્ધા સર્જન કરવા માટે પરમેશ્વરનું ધ્યાન ધરવું પડે છે, તો પછી આઇન્સ્ટાઈન જેવા મહાન વૈજ્ઞાનિકોની વાત જ શું કરવાની. આવા વૈજ્ઞાનિકોના ભેજાઓ એ ચોક્કસ કોઈ મનુષ્યની પેદાશ નથી. વૈજ્ઞાનિકો આવું મગજ પેદા કરી શકે નહીં, અને મૂર્ખ નાસ્તિકોની વાત શી કરવાની, જેઓ ભગવાનની સત્તાને પડકારે છે, પોતે ભગવાન સાથે એક થઈ. એક જ મિનિટ માતાજી.
યસ કન્ટિન્યુ પ્લીઝ. હા, એક મિનિટ, દેખાય એટલે કરું. 47. શકે છે એવી શેખી મારનાર માયાવાદી નિર્વેશવાદીઓ સુદ્ધા નથી અભિજ્ઞ કે નથી સ્વરાટ. આવા નિર્દેશવાદીઓ ભગવાન સાથે એક થવાનું જ્ઞાન મેળવવા માટે આકરી તપસ્યાઓ કરે છે, પરંતુ આખરે તેઓ કોઈ એવા ધનવાન શિષ્ય પર આશ્રિત બની જાય છે જે તેમને મઠ તથા મંદિરો બાંધવા માટે ધન પૂરું પાડે છે. રાવણ કે હિરણ્યકશિપુ જેવા નાસ્તિકોએ પણ ભગવાનની સત્તાનો તિરસ્કાર કરતા પહેલા કઠોર તપસ્યાઓ કરવી પડી હતી, પણ અંતે તો જ્યારે ભગવાન તેની સમક્ષ ક્રૂર મૃત્યુ તરીકે પ્રગટ થયા ત્યારે તેઓ નિશાય બની ગયા અને પોતાની જાતને બચાવી ન શક્યા હતા. આધુનિક સમયમાં જે નાસ્તિકો ભગવાનની સત્તાનો તિરસ્કાર કરવાની હિંમત કરે છે તેમની પણ આવી દશા થાય છે અને થશે, કારણ કે ઇતિહાસનું પુનરાવર્તન થાય છે. જ્યારે લોકો ભગવાનની સત્તાની અવગણના કરે છે ત્યારે પ્રકૃતિ તથા તેના કાયદાઓ તેમને દંડ આપવા માટે તૈયાર હોય છે. આવું સમર્થન ભગવદ્ ગીતાના પ્રસિદ્ધ શ્લોક યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિમાં કરવામાં આવ્યું છે. જ્યારે જ્યારે ધર્મની ગ્લાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે હે અર્જુન હું સ્વયં અવતરું છું. હરે કૃષ્ણ. થેન્ક યુ માતા. પ્રભુજી, યસ, સફિશિયન્ટ. હરે કૃષ્ણ. We will stop here. So important point આ જે પેરેગ્રાફમાં છે that I will brief and then we can have some questions answers if required. તો બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે અહીંયા. You can answer, Prabhu, no problem. યસ, હા. તો ગઈકાલે આપણે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ડિસ્કસ કર્યો હતો કે મનુષ્ય જીવન બહુ જ કિંમતી છે અને મનુષ્યનો બાળક હોય જેવી રીતે પિતાને પૂછતો હોય કે પપ્પા આ શું છે, પેલું શું છે, ફલાણું શું છે, ટીકરું શું છે, આમ કેમ થાય, તેમ કેમ થાય, એવી રીતે આ જે ક્વેશ્ચન આન્સર છે એ બીજી કોઈ યોનિમાં શક્ય નથી, મનુષ્ય યોનિમાં જ શક્ય છે. તો મનુષ્ય યોની એ બહુ જ કિંમતી છે. આપણે જાણવાનું કોશિશ કરવી જોઈએ આપણે કોણ છીએ, ક્યાંથી આવ્યા છીએ, ક્યાં જઈ રહ્યા છીએ, મૃત્યુ પછી શું થાય છે, દેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. અને આજે આપણે જાણ્યું કે શું જાણવું જોઈએ, ભગવાનની જે 7 ગુણો આ શ્લોકમાં વર્ણન કર્યા છે એ જાણવા જરૂરી છે. અને એ 7 શ્લોકોમાં જે ઇમ્પોર્ટન્ટ છે એ 3 આપણે આજે કવર થયા. જન્માદિ છે, ગઈકાલે વાત કરી હતી, ભગવાન સૃષ્ટિ સ્થિતિ અને પ્રલય ત્રણેયના જે કહેવાય કે અધિષ્ઠાતા છે. પછી અભિજ્ઞ અને પછી સ્વરાટ વિશે પણ આપણે આ પેરેગ્રાફમાં ટુ સમ એક્સટેન્ટ વી હેવ સીન. પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હિયર ઇઝ કે એસોસિએશન ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને સેકન્ડ પોઈન્ટ અહીંયા આગળ કહેવામાં આવ્યો છે કે દરેક કર્મ જે છે એનું ફળ હોય છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. એટલે જ્યારે ધર્મની હાનિ થાય છે ત્યારે ભગવાન કહે છે હું જન્મ લઉં છું. તો આપણને એમ થાય કે જ્યાં સુધી ભગવાન ના લે જન્મ ત્યાં સુધી તો જે કરવું એ કરો, કોઈ પણ પ્રકારના પાપ એલાવું છે, અને ભગવાન જન્મ થશે તો સારું છે, આપણને એમના દર્શન થશે. પણ ના, દેટ ઇઝ નોટ ધ કેસ. કારણ કે કૃષ્ણ વિલ કમ વેન દેર ઇઝ અ ઓપોર્ચ્યુન ટાઈમ, એપ્રોપ્રિએટ ટાઈમ. ત્યાં સુધી ભગવાન આવશે નહીં, રાઈટ? સો ત્યાં સુધી શું છે કે આપણે આપણા કર્મો જે છે એ આપણને દોરી જાય. એટલે અત્યારે તમે જે આ તમારો કિંમતી સમય ભાગવતમના સ્ટડીમાં, ભાગવતમના ડિસ્કશનમાં, વાંચનમાં, શ્લોક પઠનમાં તમે જે ઇન્વેસ્ટ કરો છો, દેટ ઇઝ ગોઈંગ ટુ બી ઇન્વેસ્ટમેન્ટ. અને એ ધીરે ધીરે આપણી જે પવિત્રતા આવે તો આપણે જે ગ્લાનિર્ભવતિ ભારત, આપણે એ કેટેગરીમાં ન પડીએ. અને બિફોર દેટ ટાઈમ કમ્સ, કારણ કે પ્રભુપાદ એવું કહે છે કે કલ્કી અવતાર હવે નેક્સ્ટ છે થતા હજી ઘણા વર્ષો છે. કળિયુગમાં મે બી વી આર 5000 યર્સ અને there are 4,32,000 યર્સ કલિયુગનો સમય છે, બરાબર? 4,32,000. સો હજી 4,27,000 વર્ષ બાકી છે. અને ત્યાં સુધીનો સમય એટલો ખરાબ થવાનો છે. પ્રભુપાદ એવું કહે છે કે that time will come when there will be no rain, વરસાદ નહીં હોય, બરાબર? જ્યારે ધાન્ય નહીં હોય અને લોકો જે છે ક્યારેક મનુષ્ય જે છે મનુષ્યને ખાશે, ત્યાં સુધીની સિચ્યુએશન ખરાબ થશે, રાઈટ? સો વાય ટુ વેઇટ ટિલ ધેન? યુટિલાઇઝ ધીસ બર્થ. આપણો આ જે જન્મ છે એનો આપણે ઉપયોગ કરીએ અને આ જે ભાગવતમનું જે અમૃત છે એનું પાન કરીએ અને ભગવાનને આપણે જેને કહેવાય કે ધામમાં જવા માટેના બધા જ પ્રયત્ન કરીએ. અને એકબીજા સાથે જ્યારે રહીશું ને ત્યારે જે શક્તિ, જે સ્ટ્રેન્થ જે બને એનાથી આપણે હંમેશા વી કેન પુલ ઈચ અધર. જ્યારે આપણે વાત થઈ હતી આગળ, ધ્રુવ મહારાજની વાત થઈ હતી. ધ્રુવ મહારાજ જે છે એમને ભગવાન આશીર્વાદ આપે છે કે 66,000 વર્ષ સુધી
વી વિલ રૂલ. એટલે માણસની એમની જે શક્તિ હતી ઇન્દ્રિયોની ભગવાનના દર્શન કર્યા ત્યારે એટલી જ શક્તિ રહેશે, એનું નષ્ટ નહીં થાય. અને પછી જ્યારે એમને ભગવાનના ધામમાં જવાનું હોય છે ત્યારે જ્યારે એમને એમના પાર્ષદો લેવા આવે છે ત્યારે યાદ કરે છે કે ના, મારી માતાએ મને રસ્તો બતાવ્યો હતો. ધો એમની મધર જે છે એ ભક્ત નહોતા. સી ઓનલી ટોલ્ડ કે ભાઈ તું જા, ભગવાનનું જે છે યજન કર તો તારી ઈચ્છા પૂરી થશે. એમણે એને યાદ કર્યા અને પાર્ષદોએ કીધું હા, એમના માટે સેપરેટ બીજું વિમાન ગયું છે. સો લાઈક ધેટ when we are together, then we need not to wait till Glanir Bhavati Bharat. We can always study Bhagavad, discuss Bhagavad, cherish કરીએ આપણે અને રેલીસ કરીએ અને આપણે જે છે આ ભગવાનની તરફની આપણી ગતિ જે છે ફાસ્ટ કરી શકીએ. સો વિથ ધેટ વિલ સ્ટોપ હિયર અને બાકીના ગુણો જે છે આપણે કાલે લઈશું. પહેલો શ્લોક છે એમાં પ્રભુપાદે ઘણું બધું રેડ્યું છે. મેં ગઈકાલે વાત કરી એમ પ્રભુપાદ જ્યારે ભારતમાં હતા, અમેરિકા ગયા પહેલા એમને આ જે છે લખેલો છે પહેલો સ્કંદ. અને એમને ડાઉટ હતો કે વેધર આઈ વિલ લીવ ઓર નોટ ફોર કમ્પ્લીટિંગ ધ ભાગવતમ. અને હેન્સ હી હેઝ પોર્ડ એવરીથિંગ. અને બીજી વસ્તુ કે ભગવાન જે પહેલા સ્કંદ છે એ ભગવાનના ચરણ કમળ છે. અને ચરણ કમળ ઇઝ મોસ્ટ ફેવરેબલ ઓર મોસ્ટ ફેવરિટ ફોર ધ ડિવોટીસ. ભક્તો માટે ભગવાનના ચરણ કમળ અત્યંત પ્રિય હોય છે. રાઈટ, આપણે આરતી કરીએ, આપણે અભિષેક કરીએ તો ચરણ કમળથી શરૂઆત કરીએ છીએ. એટલે it is very important. Though this sloka will go for 3 days, no mind, no problem. So we will go ahead tomorrow also and we will finish tomorrow. So with that we finish. કઈ પ્રશ્ન હોય તો we can take the question. હરે કૃષ્ણ. પ્રભુ ચેટ બોક્સમાં એક ક્વેશ્ચન છે ડાયરેક્ટ મેસેજમાં મને. ઓકે, શું છે? હવે ઓકે, માં એવું છે કે પ્રભુજી પ્લીઝ ટ્રાય ટુ આન્સર માય ક્વેશ્ચન. માયાદેવી એ જ પાર્વતી માતાજી છે કે ભાઈ અલગ અલગ છે? અચ્છા, ઓકે. કોનો પ્રશ્ન છે પ્રભુ? પ્રશ્ન પૂછનારનું નામ આઈફોન છે એટલે તો પ્લીઝ તમારું નામ કહેજો સો દેટ યુ નો. અને વિડીયો છેલ્લે એટલીસ્ટ યુ કેન સ્વિચ ઓન, we can see each other. It is very good to see the devotees, you know. માત્ર દર્શન માત્ર નિત્યમ ભાગવત સેવયા. એકબીજાના દર્શન કરીએ આપણને પ્રેરણા મળે. So yes, અમરીશ પ્રભુ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. યસ, લલિત કુમાર વેદ પ્રભુ હરે કૃષ્ણ. બહુ સરસ. હેપી ટુ સી યુ. ભૂપેન્દ્ર પટેલ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. પંચાલ માતાજી. ઓકે, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. યસ, રૂહી વિહાન. યસ. સો હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ જલ્પા માતાજી. અને હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ લીના માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. કોમલ માતાજી. હરે કૃષ્ણ. સો આઈફોન વાળા પ્રભુજી કે માતાજીનું નામ શું છે કઈ ખબર છે? દાસોસ્મી એવું લખેલું આવ્યું પ્રભુ. ઓકે, દાસોસ્મી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ. સો કાંઈ નહીં, તમે નામ કાલે એવું હોય તો ચેન્જ કરી નાખજો. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે પાર્વતીજી છે એ શિવજીના પત્ની છે. એમને અનેક વાર જન્મ લીધેલો છે. અને માયા જે છે, માયાદેવી જેને કહેવામાં આવે છે, એકચ્યુઅલી એના પણ બે પાર્ટ છે, યોગ માયા અને મહામાયા. સો દેટ ઇઝ એનર્જી ઓફ વિષ્ણુ. ભગવાનની શક્તિ છે. લાઈક જ્યારે ભગવાન દેવકીજીના વૂમ્બમાં, એમના ગર્ભમાં આવવાના હતા ત્યારે એમને પહેલા માયાદેવીને મોકલ્યા હતા અને બલરામજી સાથે સંકર્ષણ કર્યું હતું. રાઈટ, બલરામજીને રોહિણીજીના ગર્ભમાં સ્થાપિત કર્યા અને માયાદેવી દેવકીજીના ગર્ભમાં આવ્યા. તો એમની શક્તિ છે. તો બોથ આર ડિફરન્ટ, બોથ આર નોટ ધ સેમ. પણ પાર્વતીજીને દુર્ગાદેવી પણ કહેવામાં આવે છે કે ભૌતિક જગતના એ જેને કહેવાય કે જેલર હોય ને જેલના, એવી રીતે. સો સી વર્ક્સ લાઈક ધેટ. સો that is the two difference between that. Number one, શિવજીના અર્ધાંગના છે અને જે માયાદેવી છે એ ભગવાનની શક્તિ છે. રાઈટ, અને બંનેનું કાર્યમાં આટલો ડિફરન્સ છે. માયાદેવી એ બે પાર્ટમાં કામ કરે છે, યોગ માયા અને મહામાયા. મે બી સમટાઈમ્સ વીલ ડિસ્કસ ઇન ડિટેલ. ઇન 18 days ઓલ્સો ટુ સમ એક્સટેન્ટ વી હેવ ડિસ્કસ. અને પાર્વતીજી છે એ ભૌતિક જગતના દુર્ગના જે અધિષ્ઠાતા દુર્ગાદેવી તરીકે ગણી શકાય છે. એમના બીજા જે એક્સપાન્શન્સ છે એમાં દુર્ગા, અંબિકા એ બધા આવે છે. હરે કૃષ્ણ. એની અધર પોઈન્ટ્સ પ્રભુ? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ કોમલ માતાજી. યસ. હા પ્રભુજી, આપણે જે 7 ઐશ્વર્ય ભણ્યા શ્રી કૃષ્ણજીના, તો ઈ અને આ જે 7 ગુણો છે ઇક્વલ છે કે બે પછી અલગ અલગ છે ઈ? હા, એના માટે ગુડ ક્વેશ્ચન માતાજી, સારો પ્રશ્ન છે. એકચ્યુઅલી ઐશ્વર્ય શું છે અને ગુણ શું છે એમાં બે વસ્તુનો ડિફરન્સ છે. કે ઓપ્યુલન્સ ઇઝ સમથિંગ, ઐશ્વર્ય જે છે એ વસ્તુ એવી છે કે જે પ્રભાવિત કરે છે. રાઈટ, જે તમે જુઓ કે ધન છે, શક્તિ છે, સૌંદર્ય છે, બુદ્ધિ છે, વિરક્તિ છે,
આ બધું જે છે એ એમના ઐશ્વર્યમાં આવે છે. જ્યારે ગુણો એવી વસ્તુ છે કે જે જેને કહેવાય કે એ અંતર્નિહિત, એટલે પ્રભાવિત કરવા માટે નહીં, પણ એમના લાક્ષણિકતાઓ છે, રાઈટ. દાખલા તરીકે મારી પાસે શક્તિ હોય, સૌંદર્ય હોય, સામ્રાજ્ય હોય, બધું હોય, અને બીજી મારી લાક્ષણિકતાઓ કેવી કે હું આ રીતે કામ કરું છું, હું આટલા વાગે ઉઠું છું, હું ભાગવતમ વાંચું છું, આ બધી મારી લાક્ષણિકતાઓ થઈ. એ મારા ઐશ્વર્ય નથી, પણ મને જાણવું હોય તો આ બધું જાણવું પડે. એવી રીતે લાઈક દરેક વ્યક્તિને જાણવા માટે એના ઐશ્વર્યો જે હોય એ દૂરથી દેખાય આપણને. ઐશ્વર્ય ઇઝ સમથિંગ યુ કેન રેકોગ્નાઇઝ. કે કોઈ વ્યક્તિ પાસે ખૂબ જ પાવર હોય કે ખૂબ જ પૈસા હોય તો દેખાઈ આવે. તમે એને ના જાણતા હોય તો એ ખબર હોય કે ભાઈ લેટ્સ સે પ્રાઇમ મિનિસ્ટર, તો પ્રાઇમ મિનિસ્ટર પાસે બહુ પાવર છે, બધા સમારોહમાં દેખાય છે, એનું ઐશ્વર્ય કહેવાય. પછી એના ગુણ જાણવા હોય તો એના નજીકમાં તમે જાઓ તો ખબર પડે કે કેટલા વાગે ઉઠે છે, એ શું કરે છે, એ કેવી રીતે જીવન જીવે છે, એના જીવનમાં પ્રાથમિકતાઓ શું છે, એના ગુણોમાં આવે. સો ધીઝ આર ધ ક્વોલિટીઝ. એટલે વી આર ગોઈંગ સમવોટ નિયર. ફર્સ્ટ સ્ટેજમાં આપણે દૂરથી એમના ઐશ્વર્યો જોયા અને આપણે અભિભાવિત થયા, એ વ્યાસદેવના પિતાએ આપણને કીધા. સેકન્ડ સ્ટેજમાં આપણે હવે એમના નજીક જઈએ છીએ. આપણે એમને વધારે નજીકથી, વધારે જેને કહેવાય કે પ્રત્યક્ષ રીતે અને વધારે સંકળાવવાનો પ્રયત્ન કરીએ છીએ. સો ધીસ ઇઝ ધ ટુ ડિફરન્સ. માતાજી, હરે કૃષ્ણ. ધન્યવાદ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, ક્લિયર છે માતાજી? ઓર એની સ્ટીલ? હા, ક્લિયર થઈ ગયું એકદમ સરસ રીતે. થેન્ક યુ. યસ. ઓકે પ્રભુ, અમરીશ પ્રભુ, પાર્થ પ્રભુ, એની ફર્ધર થિંગ? નો પ્રભુજી. Okay, so we conclude today. પાંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ ભાગવતમ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ.